दर्शनम् मन्दहासरुचिराननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय हरिकृष्णाय घनश्यामाय नीलकण्ठाय च नमो नमः ॐ श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान नी जय। श्री हरि कृष्ण महाराज नी, घनश्याम महाराज नी जय। બધા ભક્તોને ખૂબ હેતથી ભાવથી જય સ્વામિનારાયણ। મારા ભક્તો, આજે આપણે સદગુરુ આધારાનંદ સ્વામી વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરની એક ચોપાઈ એનું ગાન કરી અને એના આધારે થોડી વાર મહારાજની એ ચોપાઈના આધારે વાતો કરીશું। સ્વામીની આ ચોપાઈ છે સતપુરુષ હે ચિંતામણિ જેસે, જે સો ચિંતવે મિલે તેસે। સતપુરુષ હે ચિંતામણિ જેસે, જે સો ચિંતવે મિલે તેસે। ચિંતામણિ સબકો ઈચ્છત સુખા, ચિંતામણિ સબકો ઈચ્છત સુખા, કોઉ કો કબુ ના કરત દુખા, કોઉ કો કબુ ના કરત દુખા। સદગુરુ આધારાનંદ સ્વામી વિરચિત હરિચરામૃત સાગરની આ ચોપાઈ છે। આ ચોપાઈમાં સત્પુરુષના મહિમાની વાત કરવામાં આવી છે। સંતો અવારનવાર આ ચોપાઈનું ગાન કરે છે, એટલે પછી એવું થયું કે આ સત્પુરુષના મહિમાની આ ચોપાઈની કથા કરીએ। આધારાનંદ સ્વામી આ ચોપાઈની અંદર સત્પુરુષનો મહિમા વર્ણવે છે। મહિમા ચોક્કસ છે, પણ સત્પુરુષનો છે। સત્પુરુષ કેવા હોય તો મહારાજે પ્રથમના 67મા વચનામૃતની અંદર મહારાજ કે સત્પુરુષ છે તેને આ લોકના સુખમાં તો ક્યાંય પ્રીતિ છે જ નહીં, અને પરલોક જે ભગવાનનું ધામ ને ભગવાનની મૂર્તિ તેને વિશે જ એને પ્રીતિ છે, અને એના સંગમાં જે કોઈ આવે છે એને પણ એવી જ દ્રઢતા કરાવે છે કે આ લોકના સુખમાંથી એની પ્રીતિ ટળે અને પરલોક જે ભગવાનનું ધામ ને ભગવાનનું સ્વરૂપ એમાં જ એની પ્રીતિ દ્રઢ થાય। અને આ લોકના તો કોઈ સુખને અર્થે પ્રયત્ન કરતા જ નથી, જે કંઈ કરે છે તે પરલોકના કહેતા ભગવાનને ભગવાનના ધામના સુખને અર્થે કરે, એવા જે સત્પુરુષ છે। મહારાજ અંત્યના 27મામાં કે શાસ્ત્રે કહ્યા જે નિષ્કામ નિર્લોભ નિસ્વાર્થ નિસ્નેહ નિર્માન, એવા જે સદગુણ એવા જે લક્ષણ એ જેને વિશે દેખાય એવા જે સત્પુરુષ તેને ભગવાનને
સાક્ષાત સંબંધ હોય છે, એમાં રંજ માત્ર ફેર હોતો નથી. એવા સત્પુરુષને અહીંયા સદગુરુ આધારાનંદ સ્વામી ચિંતામણી સમાન એને ઉપમા આપે છે. સ્વામી અહીંયા સત્પુરુષને ચિંતામણી સાથે સરખાવ્યા છે. ચિંતામણી એટલે શું ભગત? ચિંતામણી હોય તો શું થાય? ચિંતામણી હોય તો જે ચિંતવ્ય એ તે વસ્તુ પ્રાપ્ત થાય, આપણને મળે. ખાલી સંકલ્પ જ કરવાનો, એના માટે બીજો કોઈ પ્રયત્ન ફિઝિકલી કરવો પડતો નથી. આપણે વાત તો સાંભળીએ છીએ કે ચિંતામણી આવી વસ્તુની પ્રાપ્તિ કરાવે છે, પણ આજે ચિંતામણી મારી પાસે કે તમારા સાંભળનારા કોઈ ભક્તો પાસે ચિંતામણી છે? જોઈ છે ચિંતામણી? જે વાત ચિંતામણીને આપણે સાંભળીએ છીએ લોકમાં, એ ચિંતામણી આપણી પાસે નથી. આપણે કોઈની પાસે જોઈ પણ નથી, કે આપણી પાસે તો નથી પણ કોઈ બીજા પાસે છે તો બીજા કોઈની પાસે પણ નથી જોઈ. બીજા કોઈ પાસે નથી જોઈ એટલું નહીં, કોઈ પાસે છે એવું સાંભળ્યું પણ નથી કે આ આ વ્યક્તિ પાસે ચિંતામણી છે એવું સાંભળ્યું. આ દેશમાં કે આખા વર્લ્ડમાં પણ આપણે કે આ દેશમાં કે લંડન કે આ દેશમાં કે કોઈ દેશ પાસે પણ ચિંતામણી હોય, કોઈ ગવર્મેન્ટ પાસે, એવું પણ આપણે સાંભળ્યું નથી. એ તો ચિંતામણી વસ્તુ એવી છે, દુર્લભ છે. આ લોકમાં આખી વર્લ્ડમાંય કોઈ પાસે નહીં હોય, રાઈટ? માનો કે એ ચિંતામણી આપણી પાસે આવી ગઈ, આખી વર્લ્ડમાં કોઈ પાસે નથી, એ વસ્તુ આપણી પાસે આવી ગઈ, તો કેટલી દુર્લભ વસ્તુ મળી કહેવાય ને, કે જે આખા વર્લ્ડમાં કોઈ પાસે નથી આપણી પાસે આવી ગઈ. મારી ને તમારી પાસે ચિંતામણી આવી ગઈ હોય, હાલો મળી ગઈ, તો હવે આપણને એ વસ્તુ, એ ચિંતામણી કેટલી પ્રાપ્તિ કરાવી આપશે? શું આપશે? આશિત ભગત શું આપશે? હા, જે માગીએ તે આપશે. હવે શું માગશો? એમની પાસે શું શું માગી શકો ત્યાં સુધીની આપવાની કેપેબિલિટી? ચિંતામણી તમને કેટલી વસ્તુ પ્રોવાઈડ કરી શકે? એવું હે, એ ચિંતામણી કેટલું આપી શકે? એ આલોક સંબંધી જ આપી શકે. તમે એની પાસે જે ચિંતન કરશો, આ તો ખાલી એક આપણે વાત સાંભળીએ છીએ ચિંતામણીની, મેં પણ જોઈ નથી, તમે પણ જોઈ નથી, કે કોઈ પાસે છે એવું પણ સાંભળ્યું નથી. જોવાની વાત તો જુદી, કે આ વ્યક્તિ પાસે કે આ દેશ પાસે છે એ પણ આપણને ખબર નથી અને નથી. એ જ ચિંતામણી કદાચ આપણને મળી ગઈ તો એ ચિંતામણી આપણને શું આપશે? કઈ કેટેગરી સુધી એની કેપેબિલિટી છે કે આપણને આપી શકે? આ લોકની એક વસ્તુઓ આપશે, પદાર્થો આપશે, ભોગવિલાસના સાધનો આપશે, એનાથી પર શું આપશે? જે વસ્તુ નાશવંત જ થવાની છે એ જ વસ્તુ આપશે, એનાથી પર તો કંઈ નહીં આપે. અહીંયા તો પછી સ્વામીએ સત્પુરુષને ચિંતામણી સાથે કેમ સરખાવ્યા હશે? સત્પુરુષ હે ચિંતામણી જેસે, જેસો ચિંતવે મિલે તેસે. તો એ ચિંતામણી તો કદાચ આપણને આપશે તો અહીંયા સુધીનું જ આપશે. આપણે એવો સંકલ્પ કરીએ કે એ ચિંતામણી મને એક ગુરુજી જેવા સત્પુરુષ આપે તો એ ચિંતામણી આપશે? આપશે કે આપણને એક સાચા સ્ત્રીધનના એક સાચા સંત આપો તો એ ચિંતામણી આપશે? તો સત્પુરુષ, ગુરુદેવ જેવા સત્પુરુષ આપણને મળ્યા છે તો કેવી ચિંતામણી છે? એ તો એક મહાન અલૌકિક ચિંતામણી છે, પણ સાથે સાથે એના પ્રતાપે આપણને એમણે આપેલા કેટલાય સંતો એ પણ ચિંતામણી સમાન, રાઈટ? તો અહીંયા તો આધારાનંદ સ્વામી સત્પુરુષને ચિંતામણી સાથે જે સરખાવે છે એ કોઈ આલોકની ચિંતામણી નહીં, એ જે ચિંતામણી છે તો અલૌકિક ચિંતામણી છે, આધ્યાત્મિક માર્ગની શ્રેષ્ઠ ચિંતામણી.
એ કોઈ લૌકિક ચિંતામણી સાથે સ્વામી એને સરખાવતા નથી. કે જે લૌકિક ચિંતામણી જે ખાલી આપણે શાસ્ત્રોમાં જેની વાતો વાંચી છે, સાંભળી છે, જોઈ કે અનુભવી નથી, કે જે ચિંતવીએ, જે એની પાસેથી જે સંકલ્પ કરીએ આપે, તો આ સત્પુરુષ રૂપી ચિંતામણી એ આપણને શું આપે? એ આ લોકની વસ્તુ તો કદાચ આપે જ છે, પણ એનાથી પૂરું થતું નથી, એનાથી એની મહાનતા નથી. સત્પુરુષ રૂપી ચિંતામણી છે એ તો અલૌકિક ચિંતામણી છે. સત્પુરુષ છે એ જીવને અલૌકિક વસ્તુઓની પ્રાપ્તિ કરાવે છે, જે અનેક જન્મોની સાધના પછી પણ મળતી નથી. એવી અલૌકિક પ્રાપ્તિ એ સત્પુરુષ રૂપી ચિંતામણી આપણને આપે છે. સ્વામી કે સત્પુરુષ હે ચિંતામણી જેસે, જેસો ચિંતવે મિલે તેસે. એની પાસે જઈને તમે જે ચિંતોશો એ મળશે એવું સ્વામી કહે છે. મોટા સત્પુરુષ પ્રથમના 73મા વચનામૃતમાં મહારાજ કહે છે કે મોટા સત્પુરુષને વિશે નિર્દોષ બુદ્ધિ રાખે તે પોતે સર્વે દોષ થકી રહિત થાય છે, અને જે મોટા પુરુષને વિશે દોષ પરઠે છે તે દોષના પરઠનારાની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે, અને કામાદિક જે શત્રુ તે સર્વે તેના હૈયામાં આવીને નિવાસ કરે છે. ચિંતામણી પાસે સારું ચિંતવો તો સારું પણ મળે, અને ભૂંડું ચિંતવો તો ભૂંડું પણ મળે. એમ સત્પુરુષ રૂપી અલૌકિક ચિંતામણી એની પાસે જઈને જો સારી ભાવનાઓ રાખીએ, સદભાવનાઓ રાખીએ, એની વિશે અલૌકિક ભાવ રાખીએ, દિવ્ય ભાવ રાખીએ, તો આપણને પણ દિવ્ય અને અલૌકિક પ્રાપ્તિ કરાવે છે. અને સત્પુરુષ પાસે જઈને મનુષ્ય ભાવ પરઠીએ, એની વિશે દોષ ભાવ પરઠીએ, તો જીવને પણ એવી જ પ્રાપ્તિ થાય છે. સત્પુરુષ રૂપી પાત્ર બહુ ઊંચું છે. ત્યાં જઈને આપણે કેવા સંકલ્પ કરીએ છીએ, એની પાસેથી આપણે શું લેવું છે. સત્પુરુષ સાચા હશે અને આપણી મુમુક્ષુતા સાચી હશે, આપણે એની વિશે સાચા અલૌકિક ભાવથી એની સાથે જોડાણ કર્યું હશે, દિવ્ય ભાવથી, મુક્ત ભાવથી એની સાથે હેત કર્યું હશે, તો આપણને એ અલૌકિક પ્રાપ્તિ આપશે. અને એની સાથે જો લૌકિક ભાવથી, દોષ ભાવથી એના દર્શન કરતા હશું, તો આપણને એવી પ્રાપ્તિ આપશે. આપણે એની પાસેથી શું લેવું છે એ આપણે વિચારવાનું છે. મહારાજ વખતે સદ્ગુરુ રાઘવાનંદ સ્વામી, રાઘવાનંદ સ્વામી ગામડાઓમાં સત્સંગ વિચરણ માટે નીકળેલા, મહારાજની આજ્ઞાથી ગામડાઓમાં સત્સંગ વિચરણ માટે ફરતા ફરતા સ્વામી બારપટોળી ગામ આવ્યા. બારપટોળીના કાળુ વાવડિયા, આલા સુતાર આ બધા ભક્તો સ્વામીના દર્શન સત્સંગ સમાગમ માટે મંદિરે ભેગા થાય, સત્સંગ થાય, કથા વાર્તા થાય. એક દિવસ સ્વામીએ આલા સુતારને પૂછ્યું, સ્વામી કહે કે ભગત તમારા પિતાશ્રી કંઈ મંદિરે દેખાતા નથી, એમને પણ બોલાવેલા હોય તો બહુ સારું. ત્યારે આલા સુતાર કે સ્વામી એ બહુ મંદિરમાં કે સત્સંગમાં માનતા નથી, મેં ઘણી વાર ટ્રાય કરી છે, પણ એ કે મારે એ કંઈ કરવું નથી, તું તારો ધર્મ બજાય ને તું તારું ભગવાનનું નામ લે, હું મારી રીતે બરોબર છું, હવે મારે કંઈ ભગવાન ભજવા નથી. પણ સ્વામી કે કાલે એને કહેજે કે મંદિરે સ્વામી આવ્યા છે, તમને બોલાવે છે, એમ કરીને પણ બોલાવી તો લાવજે. આલા સુતાર કે કંઈ વાંધો નહીં સ્વામી, બોલાવી લાવીશ. બીજે દિવસે એના પિતાને કીધું કે આજે તમને મંદિરે સ્વામી યાદ કરે છે માટે ચાલો. આગ્રહ કર્યો, બે ત્રણ વાર કીધું એટલે પછી કીધું કંઈ વાંધો નહીં, ચાલો સ્વામી બોલાવે છે તો જઈએ. સત્સંગમાં બેઠા, કથા વાર્તા સાંભળી, કથા પૂરી થઈ અને પછી બધા દર્શને આવ્યા. તે આલા સુતારની સાથે એમના પિતા પણ સ્વામીના દર્શને આવ્યા. એટલે સ્વામીએ કીધું કે કેમ છો બાપા, મજામાં? બધી વાતચીત કરી, પછી કીધું કે ભગવાન સ્વામિનારાયણ છે
અત્યારે પ્રગટ ભગવાન પૃથ્વી પર બિરાજે છે. અનેક જીવાત્માઓ એના શરણે જઈ એની કંઠી બાંધી વર્તમાન ધારી એનું ભજન કરી આ જીવનો મોક્ષ કરે છે, જન્મ મરણથી છૂટે છે, ગર્ભવાસ યમયાતનાથી છૂટીને ભગવાનના ધામને પામે છે. અને આજ પ્રગટ ભગવાન અનંત જીવોને અંધકાળે કહીને ધામમાં તેડી જાય છે. આ બધી વાત કરી અને સ્વામી કહે તમે પણ વર્તમાન ધારીને કંઠી બાંધો. એણે કંઠી બાંધવાની ના પાડી પણ સ્વામી બે ત્રણ વાર આગ્રહ કર્યો હતો કે કંઠી બાંધું પણ એક શરત હું કહું એ માનો તો કંઠી બાંધું. સ્વામી કહે શું શરત? તો એ આલાસુતારના પિતા એ ડોસા કહે કે જો કંઠી બાંધું પણ જ્યારે મારી કંઠી તૂટી જાય તો તરત તમારે મને ભગવાનને લઈને ધામમાં તેડવા આવવાનું. તમે જેમણે આ વાત કરી ભગવાન ધામમાં લઈ જાય છે, જે ભગવાનના આશ્રિત થાય છે એનું ભજન કરે છે, તો આ કંઠી તૂટે અને તમે એને મહારાજ મને ધામમાં લેવા આવો તો હું કંઠી બાંધું. એટલે પછી સ્વામી કે સારું જાઓ તમને વચન આપ્યું તમને કંઠી તૂટશે તો ધામમાં લઈ જઈશું. એટલે એને તો પછી આ પાડી સ્વામીએ પાણી હાથમાં લઈને વર્તમાન ધરાવ્યો. વર્તમાન ધરાવીને પછી કંઠી બાંધી અને સ્વામીએ પાંચ વર્તમાનની વાત કરી કે આનું આ દારૂ માટી ચોરી અવેરી વટલવું અને વટલાવું આટલું વર્તમાન પાળજો અને ભગવાનનું ભજન કરજો. પછી ડોસા આલાસુતાર તો રાજી થયા કે કંઈ વાંધો નહીં, ચાલો આજે દિવસ સુફળ થયો. આટલા મોટી ઉંમરે છેલ્લે સ્વામીના કૃપાથી કંઠી બાંધીને પિતા સત્સંગી થયા. પછી તો ખેતીનું કામકાજ કરે. સમય જતાં એક દિવસ વાડીએ આલાસુતાર અને એના પિતા ખેતીનું કામકાજ કરતા હશે. પછી જેમ કાઠિયાવાડમાં કેવી રીતે પેલું આખું આમ પાછું ઘરે બળદગાડું જાય તો આખું બધું નીણ ને બધું ભરીને મોટું ભરોટું બાંધવાનું હોય, એમાં મોટા પૂળાઓ હોય, પૂળાઓ પકડી પકડીને આમ ગાડામાં ભરતા હશે ભરોટું બાંધવા માટે. પછી અડધું ભરોટું બાંધીને પેલો પૂળો કે આમ ઊંચો કરવા જતા હશે ને કંઠીમાં ભરાણો અને કંઠી તૂટી ગઈ. કંઠી તૂટી એટલે તરત એને યાદ આવ્યું કે ઓહો, એણે તરત એના છોકરાને કીધું આલા અત્યારે ને અત્યારે હવે ગાડું અહીંયા પૂરું કરો બાંધો અને મને અત્યારે ઘરે લઈ જાઓ. આલાસુતાર કે શું થયું? કંઈક આ કંઠી તૂટી ગઈ. તો કંઠી તૂટી તો કંઈ વાંધો નહીં, આપણે નવી બાંધી દઈશું. ત્યાં કહે કે ના, હવે નવી કંઠી બાંધવી નથી, હવે તો મને મારા ગુરુ લેવા આવશે. કેમ? આલાસુતાર કે કેમ લેવા આવશે? ત્યાં કહે કે તને ખબર નથી જ્યારે સ્વામીએ કંઠી બાંધી હતી ત્યારે મને વચન આપ્યું હતું કે જ્યારે કંઠી તૂટશે એટલે તને તરત ધામમાં તેડી જશે સ્વામી અને મહારાજ મને લેવા આવશે. ત્યારે પેલો આલાસુતાર હસવા લાગ્યા. કે દાદા એમાં એવું કંઈ હોય નહીં, એ તો તમને ખાલી મનાવવા માટે તમને કંઠી બાંધો એટલા માટે સ્વામીએ વાત કરી હતી, પણ હવે કંઈ લેવા એવી કંઈ વાત હતી નહીં. હવે નવી કંઠી બાંધીને ભગવાનનું ભજન કરવાનું. ત્યારે કીધું કે તને સ્વામીમાં વિશ્વાસ નથી, મને તો વિશ્વાસ છે કે મહારાજને સ્વામી મને લેવા આવશે, મને અત્યારે ને અત્યારે ઘરે લઈ જા. અને તું કંઈ વાંધો નહીં, પિતા કહે છે તો ઘરે લઈ જઈએ. ગાડામાં બેસીને બાપ દીકરો બંને ઘરે આવ્યા. એણે કીધું કે ભાઈ ગાયનું છાણ લીપી દો. પછી ગાયનું છાણ લીપ્યું એની ઉપર બેસીને ભગવાનનું ભજન કરવા લાગ્યા દાદા તો. અને થોડી વાર થઈ ત્યાં તો સ્વામીને મહારાજ રાઘવાનંદ સ્વામી મહારાજને લઈને દાદાને તેડવા માટે આવ્યા. પેલા દાદા કહે કે સ્વામી અને મહારાજ મને લેવા આવે છે, અહીંયા સામે જ ઊભા છે, બધાને જય સ્વામી નારાયણ, બસ બધા ભગવાનનું ભજન કરજો. આમ કહીને દાદા પોતાનો દેહ છોડીને ધામમાં ગયા. કે તેણે સત્પુરુષમાં વિશ્વાસ હતો કે આ સત્પુરુષ મને લેવા આવશે જ, આ ચોક્કસ ભગવાનના એકાંતિક સત્પુરુષ છે કે એમ જ થશે, એમ એને 100% એના વિશે પ્રતીતિ હતી, વિશ્વાસ હતો. સત્પુરુષ હે ચિંતામણી જેસે જેસો ચિંતવે મિલે તે, એને દ્રઢ વિશ્વાસ હતો કે આ સત્પુરુષ મને મારી જ્યારે કંઠી તૂટશે તો ધામમાં લઈ જ જશે. તો એના વિશ્વાસથી એણે સત્પુરુષમાં જેવો ભાવ પ્રગટ્યો, જેમ ચિંતામણીમાં જેવા સંકલ્પ કરીએ એવું ચિંતામણી આપે, એમ સત્પુરુષ રૂપી ચિંતામણી તો આલોકની વસ્તુ તો આપે છે, પણ એના કરતાં એની મોટા એ છે કે જીવને આ લોકમાંથી જન્મ મરણથી ગર્ભવાસ ને યમયાતનાથી છોડાવીને ભગવાનના ધામ સુધી લઈ જાય છે.
એ જ સત્પુરુષની સાચી મોટાઈ છે, એ જ એની અલૌકિકપણું છે. સદગુરુ બાળમુકુંદાસ સ્વામી અતિ સમર્થ સત્પુરુષ થયા, ગુણાત્યાન સ્વામીના શિષ્ય જૂનાગઢની અંદર. સ્વામીના શિષ્ય નિર્મળદાસ સ્વામી હતા. નિર્મળદાસ સ્વામીને પેટની અંદર બરોળની ગાંઠ થયેલી. એ ગાંઠ થાય એટલે એની બહુ પીડા થાય. એ પીડા અસહ્ય હોય કે સહન પણ થઈ શકે નહીં, ક્યારેક પાછી શમી જાય, ક્યારેક વધે, ક્યારેક શમે. એમ કરતાં કરતાં એકવાર એવી અસહ્ય પીડા થઈ કે સ્વામીથી એ સહન ના થયું નિર્મળદાસ સ્વામી. એટલે સ્વામીને કીધું બાલમુકુંદાસ સ્વામીને કે સ્વામી, કોઈ વૈદ્યને બોલાવો તો હવે પીડા શાંત થાય એવી કંઈક દવા કરે. બાલમુકુંદાસ સ્વામીને કે અણસાર હશે. સ્વામી કે પીડા મટાડવી હોય તો વૈદ્યને બોલાવીએ, અને અક્ષરધામમાં જવું હોય તો અમે એના વૈદ્ય છીએ, તમારે શું કરવું છે? ત્યારે નિર્મળદાસ સ્વામી કહે કે એનો તો ખ્યાલ હતો કે આ તો મોટા ભગવાનના એકાંતિક સત્પુરુષ છે, એ કેમ થાય એને થયું કે હવે આ દેહમાં રહેવાની શું જરૂર છે, મહારાજના અક્ષરધામમાં જઈને મહારાજના દિવ્ય સુખના ભોગતા થઈએ, એનાથી મોટી શું પ્રાપ્તિ હોઈ શકે. સ્વામીને પ્રાર્થના કરી કે સ્વામી, મહારાજને તમે તેડી જતા હોય તો હું તો તૈયાર છું, માટે મને લઈ જાઓ. સ્વામી કે કરો, મહારાજને યાદ વ્યાં કરીને ભજન કરો, મહારાજ તમને તેડી જશે. સ્વામી તો મહારાજનું ભજન કરવા લાગ્યા. થોડો ટાઈમ થયો અને મહારાજનું વિમાન લઈને મહારાજને સ્વામી તેડવા માટે આવ્યા. આ વાતને હજી થોડા સમય પૂરો થાય છે અને સ્વામીને કંઈ વરતાલ મોટો ઉત્સવ સમયો એટલે સ્વામીને ત્યાં આમંત્રણ હશે તો જવાનું થયું. સ્વામી જૂનાગઢથી રાજકોટ આવ્યા. સ્વામી સાથે ઘણા શિષ્ય સંતો મંડળી જોડે હતું. એમાં સ્વામીની સેવાની અંદર ધર્મનંદન દાસજી સ્વામી કરીને એમની જોડે હતા. રાજકોટ આવ્યા અને સ્વામી બીમાર પડ્યા, બાલમુકુંદ સ્વામી નહીં પણ ધર્મનંદન દાસ સ્વામી. એટલે બાલમુકુંદ સ્વામી કહે કે તમે અહીંયા રોકાઓ, તમારી તબિયત સારી નથી, તમે બધાએ આગળ વરતાલ સમયો દર્શન કરીને પાછા આવીશું. ધર્મનંદન દાસ સ્વામી કહે કે મારે પણ આવવું છે, મારે જે વરતાલ હરિકૃષ્ણ મહારાજના દર્શન થયા નથી, ફરી મને પાછા ક્યારે થશે, માટે હું પણ જોડે આવું. સ્વામી કહે કે તમે બીમાર છો, અહીંથી રસ્તો લાંબો છે, ચાલીને જવાનું, રસ્તામાં કેટલી તકલીફ પડશે, માટે તમે અહીંયા રોકાવ. એ ફરી કીધું કે સ્વામી, મારે હરિકૃષ્ણ મહારાજના દર્શન કરવા છે. સ્વામી કહે કે મહારાજ તો, હરિકૃષ્ણ મહારાજ તો અહીંયા અખંડ બિરાજમાન છે, અક્ષરધામમાં અખંડ બિરાજ છે. હમણાં જ નિર્મળદાસ સ્વામીને અખંડ હરિકૃષ્ણ મહારાજની સેવામાં અક્ષરધામમાં એમના દર્શન કરે છે ને ત્યાં બિરાજમાન છે, તમારે મહારાજ જોડે જવું છે? ત્યારે ધર્મનંદન દાસ સ્વામી કહે કે કંઈ વાંધો નહીં સ્વામી, હું પણ ત્યાં જઉં, તૈયાર છું. તો સ્વામી એમને પણ કીધું કે કરો ભજન, મહારાજનું યાદ કરો, સ્મરણ કરો, ને તમને પણ ધામમાં મોકલી દે. અને ધર્મનંદન દાસ સ્વામી એ પણ ભગવાનનું ભજન કરવા બેઠા અને સ્વામીના સંકલ્પથી મહારાજ લેવા આવ્યા અને સ્વામી પણ ધામમાં ગયા. એટલે સત્પુરુષ છે એ બહુ મોટી વાત છે. એમાં આપણે કેવા ભાવથી, કેવી અલૌકિક ભાવથી એમની સાથે જીવ જોડીએ છીએ, એનાથી એવી વસ્તુની આપણને પ્રાપ્તિ થાય છે. ભગવાન જેમ અગાધ છે એમ ભગવાનના મોટા સત્પુરુષ છે એ પણ અગાધ છે. એને ક્યારેય આપણે ઓળખી શકતા નથી. એનું શરીર આ લોકમાં આપણા સરખું હોય છે. સ્વામી વાતોમાં કહે કે ચિંતામણી પણ કંઈ રૂપાળી ન હોય, પથ્થર જેવી જ હોય. ઓળખતા ના આવડે તો ખબર પડે નહીં. એમ ભગવાનના મોટા સત્પુરુષ હોય એ આપણી વચ્ચે રહેતા હોય તો મનુષ્ય સરખા જ હોય, પણ મહાસ્વામી કે તો કલ્યાણકારી છે, તો દિવ્ય છે. એમ જીવને એ હૃદયથી હા પડે 100%,
ગમે તેવી પરિસ્થિતિમાં ગમે તેવા સંજોગોમાં પણ એ ભાવના સત્પુરુષ પ્રત્યેની ક્યારેય એમાંથી ડગમગાટ ના થાય ત્યારે એ આપણને સાચી સત્પુરુષ પ્રત્યેની નિષ્ઠા દ્રઢ થઈ કહેવાય. એ કે સમય સંજોગ ક્યારેક એવું અશક્તપણું, ક્યારેક અસમર્થપણું, ક્યારેક આમ ગરીબડા થઈ જતા હોય, ક્યારેક બીમાર થઈ જાય, ક્યારેક એ થઈ જાય, ત્યારે પણ આપણને એના પ્રત્યેની જે એક દ્રઢપણાની ગાંઠ રહેવી કે આ તો એમની ખાલી એક લીલા છે, એક દેખાડવા માત્રનું છે, પણ છે તો એ અલૌકિક, એક એમની ખાલી એક લીલા છે એવું જે અલૌકિક ભાવ એના પ્રત્યે રહેવો એ બહુ મોટી વાત છે. ભેગા રહ્યા અને એવું જોયા પછી એ જીવને રહી શકતું. એટલે સ્વામી કીધું કે ચિંતામણી પણ કંઈ રૂપાળી ન હોય, એ તો પથ્થર જેવી જ હોય, એમ સત્પુરુષ છે એ પણ મનુષ્ય સરખા જ હોય, એ કંઈ એની આજુબાજુ તેજ હોય કે બીજો કંઈ લૌકિક બીજા કોઈ અલૌકિક ચિહ્નો બીજા ના દેખાય, બાહ્ય રીતે મનુષ્ય સરખું જ હોય, પણ એને વિશે જ્યારે અલૌકિક મતિ થાય એના સદગુણ એના લક્ષણે કરીને ત્યારે જીવને એનીથી અલૌકિક પ્રાપ્તિ થાય. મહારાજ વખતે જયરામ બ્રહ્મચારી હતા. જયરામ બ્રહ્મચારી મહારાજને વર્તાલ સમયો કરતા હશે, ફૂલદોલનો ઉત્સવ કરવાના હતા એટલે જતા હતા. રસ્તામાં ઘોડાસરથી પસાર થતા હતા અને વગડો આવ્યો જંગલમાંથી પસાર થાય, આમ એકદમ શાંત નિર્મળ વાતાવરણ, કોઈ પવન નહીં, કંઈ જ નહીં. રસ્તામાં વનમાંથી પસાર થતા હતા તો એક કેસુડાનું ઝાડ હતું, ખાખરાનું ઝાડ, ખાખરો એટલે કેસુડો, ખાખરાનું ઝાડ વગર પવને વગર કંઈ એમનામ ખમ ખરખ આમ હલ્યો આખો. બીજા કોઈ ઝાડ હલ્યા નહીં, કંઈ પવન નથી, પણ આમ જયરામ બ્રહ્મચારી પસાર થાય છે તો પેલો આખો ખીજડો હલે આમ આખો હલ્યો. સ્વામીને થયું કે નક્કી આની અંદર અહીંયા કંઈક આને મારા પ્રત્યે કંઈક અલૌકિક ભાવ થયો છે. બ્રહ્મચારીને થયું, બ્રહ્મચારીને નજીક ગયા. નજીક જઈને બ્રહ્મચારી વિચાર કર્યો કે મારે આનો મોક્ષ કરવો છે. બ્રહ્મચારીને વર્તમાન ધરાવ્યા, વર્તમાન ધરાવીને આમ ઊભા છે ત્યાં ફરીવાર આમ આખો જ ખરખર્યો અને બધા ઉપર જે કેસુડાના ફૂલ હતા એની ઉપર, ખાખરા ઉપર બધા જ નીચે પડ્યા સ્વામીના ચરણમાં. બ્રહ્મચારીએ બધાએ કેસુડાના ફૂલ લીધા અને એણે મહારાજને પ્રાર્થના કરી એના માટે. કેસુડાના ફૂલ લઈને બ્રહ્મચારી આગળ ચાલતા થયા. થોડા દિવસ પછી વર્તાલ આવ્યા, મહારાજના દર્શન કર્યા અને મહારાજને બધી વાત કરી. મહારાજ કીધું રસ્તામાં શું થયું બ્રહ્મચારી? એટલે બ્રહ્મચારી બધી વાત કરી કે આવું થયું, એક ખાખરાનું ઝાડ અને આવી રીતે એના બધા ફૂલો પડ્યા અને ખરખર્યો અને મારે વર્તમાન ધરાવ્યા. મહારાજ કે એ તો પૂર્વજન્મનો એક કોઈ યોગી હતો, તપસ્વી હતો, પણ કોઈ સત્પુરુષના કંઈક થોડા અપરાધને કારણે એને આ શાપ લાગે અને ઝાડ થયેલું, વૃક્ષનો દેહ આવેલો, પણ તમારા જેવા સાધુ ત્યાંથી પસાર થયા તો એને એમ અલૌકિક ભાવ થયો તમારા પ્રત્યે અને તમે એને યોગ્ય જીવ જાણીને વર્તમાન ધરાવ્યા માટે એ હવે ઝાડના દેહમાંથી છૂટી અને મનુષ્યના દેહમાં આવશે અને સત્સંગમાં જન્મ લઈને પાછો અમારા ધામને પામશે. કહેતા એ વૃક્ષના દેહમાં હતો પણ એને નક્કી કર્યું, એને જાણ્યું કે આ કોઈ સત્પુરુષ છે અને જો આનો રાજીપો મળી જશે, એને એની ઓળખાણ થઈ ગઈ ને, એને સત્પુરુષ જાણ્યા, અલૌકિક જાણ્યા, આ કોઈ સામાન્ય વ્યક્તિ નથી, આ આને જો રાજી થશે તો મને અલૌકિક પ્રાપ્તિ કરાવશે. તો વૃક્ષના દેહમાં હતા પણ આખો એના પ્રત્યે જે કર્યું, નજીક આવ્યા ને વર્તમાન ધરાવ્યા તો એનું પણ મોક્ષ થયો. અચ્યુતદાસ સ્વામીની વાત સંતો ઘણીવાર કથામાં કહે, પેલા બળદને પણ સ્વામીમાં હેત થઈ ગયું, અલૌકિક ભાવ થયો, સ્વામી ધામમાં ગયા, 13 દિવસ સુધી એણે અનાજ ના લીધું તો સ્વામી એને ધામમાં તેડી ગયા. કયા દેહમાં કઈ પરિસ્થિતિમાં છીએ, ઘણીવાર ભેગા રહ્યા પણ ના ઓળખી શકાય અને આવા દેહમાં રહેલા જીવો પણ ઓળખી જાય. એટલે સત્પુરુષને વિશે આપણે કયા ભાવથી જોડાઈએ છીએ એવી આપણને પ્રાપ્તિ થાય છે. સત્પુરુષ હે ચિંતામણી જેસે, જેસો ચિંતવે મિલે તેસે,
સારું ચિંતવીએ તો સારું મળે, એ જ રીતે જો ખરાબ ચિંતવન કરીએ તો એનાથી સારું મળવાની જગ્યાએ એના ભેગા રહેવાથી પણ ખોટું પણ ખરાબ પણ મળે, વિપરીત પરિસ્થિતિઓ પણ ઊભી થાય. જેમ આ લોકની અંદર કોઈ પણ શક્તિ છે, ઇલેક્ટ્રિસિટી છે કે કોઈ પણ શક્તિ, એનાથી સારી વસ્તુ પણ થાય ને એનો ખોટો ઉપયોગ પણ એટલો, રિવર્સ ઇફેક્ટ પણ એટલી ઊંધી છે. એનો જેટલો સદુપયોગ છે એને જો ખોટી રીતે યુઝ થાય તો એની હાનિ પણ એટલી જ થાય. એમ સત્પુરુષ છે એને જેટલી અલૌકિક પ્રાપ્તિ કરાવે છે અને એનો જો દ્રોહ થાય અથવા એને છે જો અસદમતી થાય તો જીવનું એટલું ભૂંડું પણ થતાં વાર લાગતી નથી. સત્પુરુષની વિશે કલ્પેલો મનુષ્ય ભાવ એ આપણા તમામ સાધનોના ને બાળવા માટે પૂરતો થઈ જાય છે. બીજા ગમે એટલા સાધનો છે, આપણે જપ તપ દાન વ્રત કરતા હોય પણ સત્પુરુષને વિશે મનુષ્ય ભાવ થઈ જાય, એને વિશે લૌકિક ભાવ થઈ જાય, એને વિશે દોષ પરઠાય તો આપણા બીજા બધા સાધનોને ઝીરો કરી દે. અને કદાચ આપણા થોડા સાધન હશે પણ સત્પુરુષને વિશે અલૌકિક ભાવ હશે, દિવ્ય ભાવ હશે તો આપણા હૃદયમાં આનંદ કેફ અને અહોભાવ અહોભાવ રહ્યા કરશે. સાધને કરીને આપણને એટલો અહોભાવ નહીં થાય, એટલો મોટા પુરુષ પ્રત્યે અલૌકિક ભાવ રાખવાથી અહોભાવ થશે. રઘુનાથદાસ રામાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામી ભેગો રહેતો હતો તો રામાનંદ સ્વામી જેવા મોટા સત્પુરુષ જ્યારે મહારાજ નીલકંઠ વર્ણી સ્વરૂપે લોજમાં આવ્યા અને સ્વામી રામાનંદ સ્વામી નીલકંઠ વર્ણીની બહુ સેવા કરાવતા, આવળના પાટા બંધાવતા અને બીજી બીજી રીતે સાચવતા, તો રઘુનાથ દાસ બધાની એવી વાતો કરે કે આ રામાનંદ સ્વામી પૂરબિયા છોકરો આવ્યો છે એમાં મોહ પામી ગયા છે. એટલે મોટા સત્પુરુષને વિશે પણ એને દોષ પરઠ્યો. તો ધીરે ધીરે એની ગણના કેમાં થઈ? વચનાવતમાં મહારાજ એને કોને આરે હરખાયો? અસુર સાથે સરખાયો. એ ત્યાગ વૈરાગવાળો હતો, પંચવર્તમાનવાળો હતો, બધું જ કરતો હતો પણ મોટા સત્પુરુષને વિશે એને મનુષ્ય ભાવ દોષ ભાવ પરઠ્યો તો અસુરમાં ગણતરી થઈ ગઈ. એટલે મોટા સત્પુરુષને વિશે આપણે કયા ભાવથી જોડાઈએ છીએ? સદગુરુ ગુણાતીતાનંદ સ્વામી વખતે પણ સ્વામીને આજે આપણે આટલા બધા મહિમાથી યાદ કરીએ છીએ કે એના નામે કેટલાય એની વાતોએ કરીને કેટલાય જીવના કલ્યાણ થાય છે, પણ સ્વામી વખતે સ્વામીની હાજરીમાં જ લોટિયા સંતો હતા તો સ્વામી એક આમ એ બધા ત્યાગ વૈરાગ્યનો વધારે અંગવાળા દ્રઢ હતા, ખાલી લોટ પીને જ રહેતા હતા. એક દિવસ સ્વામી ગામડે ગયા હશે અને ત્યાં કોઈ હરિભક્તોના ખૂબ ભાવને આગ્રહને કારણે સ્વામી ત્રણ વાર પત્તર પર બેઠા હશે. એમથી કહો આટલા બધા ત્યાગ વૈરાગવાળા કહેવાય, મોટી ત્યાગ વૈરાગ્યની વાતો કરે ને ત્રણ ત્રણ વાર તો જમવા બેસી જાય છે. એવી રીતે અભાવ લઈને સ્વામીથી દૂર થયા. એમાં સ્વામીનું તો કંઈ ભૂંડું થયું નહીં પણ એનાથી દૂર થયા. બીજા સાધન ગમે એટલા હતા, ત્યાગ વૈરાગ્ય બધું હતું પણ મોટા સત્પુરુષમાં અસદભાવ થયો તો એનું જીવનું રૂડું થયું નહીં. જીવનું ભૂંડું થવા માટે સત્પુરુષમાં અસદભાવ થઈ જાય એનાથી બીજું કોઈ ભૂંડું નહીં. અને સત્પુરુષમાં રહેલો સદભાવ અલૌકિક ભાવ એ જીવને ગમે એટલો નીચે હશે તો એ ધીરે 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 એ ઉપર પહોંચી જશે. પણ સત્પુરુષમાં અલૌકિક ભાવ એ જીવને ટકી રહેવો એ બહુ મોટી વાત છે. આજે આપણે જાણીએ છીએ પૂજ્ય યોગી સ્વામી, બધા સંતો વાત કરતા હતા, પૂજ્ય નિષ્કામ સ્વામી કહેતા હતા કે કોઈ સંત 50-60 વર્ષે કોઈ મોટા સત્પુરુષ ભેગા સત્સંગમાં રહીને જે પ્રાપ્તિ, જે સમજણ, જે સ્થિતિ કેળવી શકે એ આટલા ટાઈમમાં આટલા સંતો ભક્તોનો રાજીપો કઈ રીતે મેળવી શકે? કે જ્યારથી આવ્યા ત્યારથી ને સત્પુરુષ પ્રત્યેનો અલૌકિક ભાવ, અહોભાવ, મુક્ત ભાવ એ એના જીવને સદાય બળ આપી ગયા. અને એના કારણે તો આવી રીતે એનું અલૌકિક રીતે એનો દેહનો ત્યાગ થાય ને એમને થઈ શકે આટલું અલૌકિક મૃત્યુ, એ આવું એ પણ દુર્લભ છે. એટલે સ્વામી આ ચિંતામણીની અંદર, આ ચોપાઈની અંદર કહે છે કે સત્પુરુષે ચિંતામણી જેસે જેસો ચિંતવે મિલે તેસ. એમાં આપણે જેવો ભાવ કલ્પીશું એવું આપણને પ્રાપ્તિ થશે. આગળની બીજી કડીમાં
સ્વામી કહે છે, ચિંતામણી સબકો ઈચ્છત સુખા, કોઉ કો કબુ ન કરત દુખા. ચિંતામણી તો હંમેશા બીજાનું સુખ જ ઈચ્છે છે, એ ક્યારેય કોઈનું ભૂંડું ઈચ્છતી નથી. એમ સત્પુરુષ રૂપી આ અલૌકિક ચિંતામણી છે એ પણ જીવ માત્રનું હિત જ ઈચ્છે છે. ભગવાને એને સ્પેશિયલ જીવોના હિતને માટે જ, જ્યારે ભગવાન આ પૃથ્વી પર પ્રગટ મનુષ્ય દેહ રૂપે નથી હોતા, ત્યારે પોતાના સત્પુરુષ દ્વારા જ અનેક જીવાત્માઓના મોક્ષ કરે છે. મહારાજ કે જ્યાં સુધી સૂર્યચંદ્ર રહેશે ત્યાં સુધી આ લોકમાં જીવના કલ્યાણ થતા રહેશે. કોના માધ્યમથી? ભગવાને મોકલેલા મોટા સત્પુરુષના માધ્યમથી. અને સત્પુરુષ છે એ હંમેશા જીવના હિતને માટે જ આ લોકમાં આવે છે, અને આપણી જેવા આપણી વચ્ચે થઈને રહે છે. બાકી એ પોતાની અલૌકિક સ્થિતિએ વર્તે, પોતાના જ સુખમાં એ મસ્ત થઈ જાય તો આપણી આરે એને સુવાણ પણ થાય નહીં, આપણી સાથે બોલે, હસે, રમે, રાસ રમે, ખવરાવે. એ બધું જીવને પોતામાં જોડીને ભગવાનમાં જોડવા માટે, અને હેત થાય સત્પુરુષમાં તો સત્પુરુષની વાત માને અને ભગવાન સુધી એ જીવ પહોંચે. એટલે ચિંતામણી તો હંમેશા જીવનું એવું કહેવાય સામેનાનું હિત જ ઈચ્છે છે. એમ સત્પુરુષ પણ જીવનું હિત જ ઈચ્છે છે, ક્યારેય કોઈનું દુઃખ કરવા માટે હોતી નથી. પણ જીવ ક્યારેક સામેથી એમાંથી જોઈતું ના હોય તો પછી એને આપી કઈ રીતે શકે? એ ગમે એટલા સમર્થ હોવા છતાં પણ એ પોતે જીવનું ભૂંડું કરવા માટે ક્યારે વિચારતા નથી, એનો દ્રોહ કરે, એનું અપમાન કરે તો પણ. મહારાજ વખતથી લઈને આજ સુધીના સત્પુરુષોમાં આપણે જોઈએ તો સદગુરુ ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, આ બધા કેવા સમર્થ સંતો હતા. એ ગોપાળાનંદ સ્વામીના હાથમાં પાણીનું ટીપું હોય ને સ્વામી કે આમ ઊંધું કરું તો આખું બ્રહ્માંડ, હું સંકલ્પ કરું તો આખું બ્રહ્માંડ ઊંધું ચીતું થઈ જાય. મુક્તાનંદ સ્વામી કે ગમે એવો પામર જીવ હોય, ગમે એવો પામર જીવ હોય અને મહારાજ તમે ધાર્યું હોય કે એનું ક્યારેય કલ્યાણ ના થાય, હું ધારું તો અહીંથી એક હાથે ફેંકું તો સીધો અક્ષરધામમાં પહોંચાડી દો, એવા સમર્થ હતા. તો એ આ લોકમાં જ્યારે હતા ત્યારે કેવા? એ ગોપાળાનંદ સ્વામીની જોડીમાંય દેવતાઓ લોકોએ નાખી દીધા, રાઈટ? મુક્તાનંદ સ્વામી સુરતની અંદર ભિક્ષા માગવા નીકળ્યા તો એક બાઈને ત્યાંથી આમ સ્વામી ભિક્ષામાં આમ ઘરમાં બહાર ઊભા રહીને ભિક્ષા માગી તો પેલી બાઈને આમ ગુસ્સો આવ્યો ડોસીને કે આ કાયમ સ્વામિનારાયણના પીટીયા ભિક્ષા માગવા આવી જાય છે, એક એક આમ ધોળ કરતી હશે. તો એ પોતું જ સીધું સ્વામીની જોડીમાં નાખ્યું. તો સ્વામીએ ને ક્રોધ ના ચડ્યો કે એનું અહિત કરી નાખવું, આને કંઈક આમ કરી નાખવું, એવું ના થયું. ચિંતામણી સબકો ઈચ્છત સુખા, કોઉ કો કબુ ન કરત દુખ. એ ક્યારે કોઈ જીવનું અહિત કરવા માટે સત્પુરુષ ધારતા નથી કે આ જીવનું રૂપુંડું થાય. મુક્તાનંદ સ્વામી એ પોતે ડોસીએ મારેલું પોતું સ્વામીને તો છૂટું માર્યું જ હતું. સ્વામીએ તો એને પણ નદીમાં જઈને ધોયું, સાફ કર્યું, એના એક એક તાતણા છૂટા પાડીને દિવેટ બનાવીને મહારાજની આરતી કરીને મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ આ ડોસીનું પણ સારું કરજો. એ ધારે તો કેટલું કરી શકે? એક સામાન્ય જીવ તો કંઈ પચાવી ના શકે. આપણા જેવા જીવને તો જો મહારાજ કોઈ આપણું કંઈ થોડુંક પણ ભૂંડું કર્યું ને આપણે તો કેપેબિલિટી ના હોય એને કંઈક કરી શકવાની સામે. પણ આપણે ધારીએ કે જો મારી અંદર તાકાત હોય તો આનું આમ કરી નાખું, પેલું કરી નાખું, કંઈ કરી નાખું, કેટલાય સંકલ્પ ઘડી નાખીએ. પણ આપણે કરી પણ ના શકીએ એમ હોઈએ, પણ સંકલ્પ તોય કેટલા કરીએ. અને ભગવાનના મોટા સત્પુરુષ તો ખાલી આમ થોડો સંકલ્પ કરે તોય સામેનાનો હાવ્ય થઈ જાય, પણ તોય એ અપમાન સહન કરીને સામેનાનું જીવનું કરેલું અપમાન કે કુભાવ એને પણ સહન કરીને એમ ધારે કે આ કઈ પણ રીતે સત્સંગના માર્ગમાં આગળ વધે. પણ સામેનો જીવ જ્યારે અતિય થઈ જાય ત્યાર પછી સત્પુરુષ પણ કેટલું કરી શકે? પછી એ સામેથી જ શેળો થઈને નીકળી જાય. પણ સત્પુરુષ ક્યારેય કોઈનું અહિત ઈચ્છતા નથી, ગમે તે પરિસ્થિતિમાં જે હોય ત્યાંથી એને આગળ લઈ જવા પ્રયત્ન સદાય કરતા હોય. એ મહારાજ વખતના સંતો એને વૈરાગીઓ કેવી રીતે માર મારતા, આપણા શાસ્ત્રોમાં ત્યાં સુધીના પ્રસંગો છે કે કોઈ વૈરાગીઓ સંતોને માર્યા હોય અને લાકડી ભાંગી ગઈ હોય તો સંતોને દુઃખ થાય કે મારે મારવાથી આની લાકડી ભાંગી ગઈ એમ, કે મને તો થયું એની ચિંતા નહીં, એક
વૈરાગીએ તો આપણા એક સંતોને એવું આમ છૂટું જોડું મારેલું પગનું, ત્યારથી તો બધા કેવા હોય, બધા આમ ચામડાના નીચે પેલા જોડેલા હોય, બરાબર ડાબડાઓ મારેલા હોય. સ્વામીને આમ એક માર્યું તો સ્વામી તો આમ બેભાન થઈને પડી ગયા. પણ જ્યારે પાછું આમ કળ વળીને ઊભા થયા ત્યારે પાછું હાથમાં જોડું લઈને પેલા વૈરાગીને પાછું આપવા ગયા કે મારું માથું તો હાજું થઈ જશે પણ આ તમારી જોડ કજોડ થશે, એના કરતાં લો આ તમારું જોડું પાછું. એ તો કેવા સમર્થ સંતો હતા કે જે ધારે તે સામેનાનું કરી શકે. પણ તેમ છતાંય એણે ક્યારે એ માર્ગ અપનાવ્યો નહીં. જ્યારે ત્યાગી વૈરાગીઓએ આટલો ઉપદ્રવ કર્યો અને મહારાજને ખબર પડી આ વાતની, અને ત્યારે મહારાજે કીધું સંતોને કે તમારે પણ થોડો ફૂફાડો રાખવો, હાવ એટલું બધું એ ના રાખવું. ત્યારે મહારાજ કે અમારા મહારાજ આટલા નિર્માની હોય તો તમારા દાસને, અમે તો તમારા દાસ છીએ, અમને એવી રીતે કેમ શોભે. અને આવી રીતે જ્યારે સંતોએ કીધું ત્યારે મહારાજે સંતો ઉપર બહુ રાજી થઈ ગયા અને મહારાજની આંખમાં પણ આંસુ આવી ગયા. એમ મોટા સત્પુરુષ છે એ તો જીવ માત્રનું હિત જ ઈચ્છે છે, પણ જીવ જ જ્યારે એનું સામેથી પોતાનું ભૂંડું કરવા ધારે કે મારે તો ભૂંડું જ કરવું છે, સત્પુરુષ ગમે એટલા પ્રયત્ન કરવા છતાં એ સીધું લેતો એને ઊંધું પડે, ત્યાર પછી એ જીવનું કંઈ થઈ શકતું નથી. અને સત્પુરુષ મળ્યા છે આપણને, સદગુરુ રૂપ એવા ગુરુદેવ રૂપી સત્પુરુષ, ત્યારે આપણને પણ એને વિશે કાયમ નિર્દોષપણાની બુદ્ધિ, સરોગ્યપણાની બુદ્ધિ, અલૌકિક ભાવ એ આપણો કાયમ દિવસે ને દિવસે વિશેષ દ્રઢ થતો રહે. એ જ આપણી મોટી સાધના પહેલી એ છે. એમાં રહીને જેટલું થાય તો એ સાધના થોડી હશે તો પણ ઘણી થશે, પણ એ તૂટી ગયું ને બીજા લૌકિક સાધનો ગમે એટલા થઈ ગયા તો એનાથી કંઈ નહીં થઈ શકે. સ્વામી વાતોમાં કે એક ચિંતામણી રહી અને બીજું બધું ગયું તો કંઈ ગયું નથી, અને એક ચિંતામણી ગઈને બીજું બધું રહ્યું તો કાંઈ રહ્યું નથી. આપણી પાસે અબજોની મિલકતો હોય પણ જોડે એક ચિંતામણી છે, અને એક બાજુ ચિંતામણી જતી રહીને પેલા અબજ રૂપિયા પડી રહ્યા તો કંઈ રહ્યું નહીં. અબજ તો જતા રહેશે પણ પેલી ચિંતામણી ગઈ એનું શું, તો એટલે કંઈ રહ્યું નહીં. પણ એક ચિંતામણી જ રહીને બીજું બધું જતું રહ્યું તો કંઈ જ ગયું નથી, બધું જ આપણી પાસે. કારણ કે ચિંતામણી જોડે છે એટલે જ્યારે જે ચિંતવીશું એ મળી જશે. એમ સત્પુરુષ રૂપી ચિંતામણી આપણી જીવ સાથે દ્રઢ થઈને રહે તો કદાચ બીજું બે પાંચ આમ તેમ કે ઓછું વધારે થયું ના થયું એની ચિંતા નહીં, પણ સત્પુરુષ આપણા જીવની અંદર અતિ દ્રઢતાપૂર્વક રહ્યા ને એની વિશે આપણી અલૌકિક મતિ કાયમ રહી તો આપણે બધું થયું. પણ સત્પુરુષમાંથી જીવ તૂટી ગયો, એમાંથી અભાવ આવ્યો, એમાં મનુષ્ય ભાવ આવ્યો, અને બીજા ગમે એટલા ત્યાગ વૈરાગ કે ભજન ભક્તિ દાન ધર્મ તો ગમે એટલું હશે તો બીજા બધા સાધન એક દિવસ લુખા હાવ સત્સંગમાંથી પણ આપણે જતા રહીશું. અને એવા આપણે અનેક જીવાત્માને બહાર પણ જોઈએ છીએ અને અંદર પણ જોઈએ છીએ, અને આપણે પોતાના જીવન ઉપર પણ આપણને અનુભવ થશે કે આપણને આપણે જે સ્થિતિમાં હતા અને સત્પુરુષ જોડે આવ્યા અને આપણે જેટલો ભાવ રાખ્યો તો આપણને કઈ પ્રાપ્તિ થઈ. અને આપણાથી કોઈને સત્પુરુષમાં અતિ અલૌકિક ભાવ છે, અતિ દિવ્ય ભાવ છે તો એને આપણાથી કેટલી ઉત્કૃષ્ટ પ્રાપ્તિ થઈ છે, રાઈટ? આપણી આજુબાજુ કોઈ ભક્તોને જોઈએ, આપણી આજુબાજુ કોઈ સંતોને જોઈએ, જેને જેને ભગવાનના એવા સત્પુરુષની વિશે અતિ અલૌકિક ભાવ અને અતિ દિવ્ય ભાવ છે એની સ્થિતિ જુઓ તો કેટલી ઊંચી હશે. અને આપણે પોતાની સ્થિતિમાં આપણે જેટલો અલૌકિક ભાવ હશે એટલી સ્થિતિ આપણી હશે. એટલે જેટલી સ્થિતિ આપણી સત્પુરુષ પ્રત્યેની દ્રઢ થશે એટલું આપણને અલૌકિક સુખ અહીંયા બેઠા બેઠા અનુભવાશે. મહારાજ પ્રથમના 14મા વચનામૃતમાં બહુ સરસ વાત કહે છે, આપણા સૂત્રો લગાવ્યા છે એમાંય છે. મહારાજ કે સંતનો સમાગમ મળ્યો છે તે તો મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે, અને ધન દોલત દીકરા દીકરી એ તો સર્વે સ્વપ્ન તુલ્ય છે, અને સાચો લાભ તે સંતનો સમાગમ મળ્યો એ જ છે એમ સમજે અને ગમે તેવું ભારે દુઃખ આવી પડે પણ તેણે કરીને પાછો પડે નહીં એવો જે ગ્રહસ્થ તે અતિ શ્રેષ્ઠ છે. આવી મહારાજે વાત કરી પ્રથમના 14મા કે સંતનો સમાગમ મળ્યો છે એ મને પરમ ચિંતામણી અને કલ્પવૃક્ષ મળ્યો છે, આનાથી શ્રેષ્ઠ હવે કંઈ છે
ને આ ઊંચામાં ઊંચી પ્રાપ્તિ થઈ, આ મારા માટે પરમ ચિંતામણી છે. એટલે એને એક દ્રઢતાપૂર્વક જાળી રાખવાની. બીજું બધું જે કંઈ મળ્યું છે સ્વામી, કે ધન દોલત દીકરા દીકરી, મહારાજના વચન છે વચનામૃતના, એ તો બધું સ્વપ્ન તુલ્ય છે. સ્વપ્નમાં કંઈ રાજા બની જઈએ તો કંઈ રાજ નથી આવી જતું, અને સ્વપ્નમાં ગરીબ થઈ જઈએ તો કંઈ ગરીબ નથી થઈ જવાતું. એમ આ લોકમાં મળેલું ગમે એટલી વૈભવ કે સુખ, એ કંઈ સુખ નથી, અને આ લોકમાં કંઈ કદાચ દેહિક થોડું દુઃખ, એ દુઃખ નથી, એ તો બધું સ્વપ્ન તુલ્ય છે. મહારાજ સાચો લાભ તો આ ભગવાનના એકાંતિક સત્પુરુષનો સંગ મળ્યો છે, એ જ મારા માટે પરમ ચિંતામણીને કલ્પવૃક્ષ છે. આવું જીવમાં દ્રઢ થઈ જાય અને લૌકિક દુઃખે કરીને જે લેવાય નહીં, તો મહારાજ કે એ ગ્રહસ્થ છે તે અતિ શ્રેષ્ઠ છે. એટલે આપણને પણ આજે મળેલી દિવ્ય પ્રાપ્તિ ભગવાનની કૃપાથી, આ મનુષ્ય દેહ કરીને આપણને જો કોઈ શ્રેષ્ઠ સંપત્તિ મળી હોય, શ્રેષ્ઠ ચિંતામણી મળી હોય, તો આપણને મળેલા પુરુષ એ આપણા માટે શ્રેષ્ઠ છે, શ્રેષ્ઠ ચિંતામણી છે. માટે એને વિશે આપણો દિવ્ય ભાવ, અલૌકિક ભાવ કાયમ ટકી રહે એવી મહારાજના સત્પુરુષના ચરણોમાં પ્રાર્થના કરીએ. હરિકૃષ્ણ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. હરિકૃષ્ણ મહારાજની.